અત્યંત કઠિન ગણાતી બાબા અમરનાથની યાત્રાએ વલસાડથી 42 ભક્તો રવાના. જમ્મુ કાશ્મીરની અત્યંત કઠિન ગણાતી બાબા અમરનાથની યાત્રાએ વલસાડથી લક્ઝરી બસ મારફતે 42 શ્રદ્ધાળુઓ મુસ્લિમ સારથી સાથે રવાના થયા છે. બાબા અમરનાથના દર્શન જવા ભક્તોમાં ભારે ઉત્સાહ વર્તાયો છે. જમ્મુ કાશ્મીરમાં આવેલા બાબા બર્ફાની એટલે કે બાબા અમરનાથના દર્શન થઈ જાય તો જીવન ધન્ય બની જાય કહેવાય છે. ખૂબ જ કઠિન ગણાતી આ યાત્રા હમણાં શરૂ થાય છે. આ યાત્રા માટે અનેક વિધિમાંથી પસાર થવું પડે છે. શુક્રવારની રાત્રે વલસાડ અબ્રામાં સ્થિત એસટી વર્કશોપની સામેથી કીર્તિબેન પટેલ દ્વારા લક્ઝરી બસ મારફતે ભક્તોની યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. અને આ અવસરે વલસાડના શિવજી મહારાજ દ્વારા સૌને આશીર્વાદ આપી બાબા અમરનાથની યાત્રા હેમખેમ પસાર થાય તે માટે શુભકામનાઓ પાઠવી હતી. છેલ્લા 23 વર્ષથી હિન્દુ શ્રદ્ધાળુ બાબા અમરનાથના દર્શને લઈ જતા વલસાડના મુસ્લિમ ડ્રાઈવર અફરોઝ શેખે જણાવ્યું હતું કે અંબાજી રાજસ્થાન થઈ અમે જમ્મુ કાશ્મીર પહોંચીશું અને લગભગ 5મી તારીખે અમે બાબા અમરનાથના દર્શન કરીશું. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ. જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સત્તરે.com આઝાદી સમાચારોની.